કાળની પ્રબુદ્ધક્ષા મકવાણા વાસુદેવ વિદ્યા લઈને યુટ્યુબ ચેનલમાં આપનું સ્વાગત કરું છું. બાળ મિત્રો, આજે આપણે એ થી ઝેડ ના વચ્ચેના મૂળાક્ષર લખવાના છે, બરાબર? ચાલો આપણે લખશું. F અને H, તો F પછી જે વચ્ચેનો મૂળાક્ષર આવે ને એ આપણે લખવાનો છે. અહીંયા Q અને S જ્યાં વચ્ચે જગ્યા છે એમાં આપણે જે મૂળાક્ષર આવે એ આપણે લખવાનો છે, બરાબર? તો F પછી શું આવે? G. તો અહીં આપણે શું લખશું? G. F G H. એવી રીતે Q પછી શું આવે? R. તો આપણે શું લખશું અહીંયા? R. પછી O પછી શું આવે? હવે ક્યુ અને એસ ની વચ્ચે કયું મૂળાક્ષર આવે? આર. ઓ અને ક્યુ ની વચ્ચે કયું મૂળાક્ષર આવે? પી. બી અને એફ એની વચ્ચે કયું મૂળાક્ષર આવ્યું? એ. B અને X એની વચ્ચે કયું મૂળાક્ષર આવ્યો? W. તો F પછી G, Q પછી R, O પછી P, B પછી E, B પછી W. બરાબર? આ ત્રણ લાઈનમાં કે એવી જ રીતે આપણે અહીંયા લખશું. G પછી કયું મૂળાક્ષર આવશે? K. K પછી N. તો J અને L એની વચ્ચે કયું મૂળાક્ષર આવ્યો? K. T પછી કયું આવે? U. I પછી J, C પછી D, K પછી N, B પછી કયું મૂળાક્ષર આવે? B અને D વચ્ચે કયું મૂળાક્ષર આવે? C. A B આપણે બહુ તો જાણો સમજ ના પડે તો આપણે A B C D બોલવાની. આપણે A બોલ્યા, B બોલ્યા, B પછી શું આવે? તો C. આપણે શું લખવાનું અહીંયા? C. પછી આ G છે, તો G પછી શું આવે? A B C D E F G. G પછી શું આવે? H. આપણે શું લખશું? H. તો G અને I ની વચ્ચે કયો મૂળાક્ષર આવ્યો? H. W પછી X. E પછી શું આવે? A B C D E અને F. બોલવા શું બોલવાનું? એ થી ઝેડ ઓળખું જવાનું. અને આમાં એ એ થી ઝેડ આપણે બોલીએ પછી જે વચ્ચે મૂળાક્ષર આના પછી જે મૂળાક્ષર આવે એ આપણે લખતું જવાનું. એટલે બોલતું જવાનું અને આમાં વચ્ચે આવતો મૂળાક્ષર આપણે લખતું જવાનું, બરાબર? થેન્ક યુ.